એ ભાઈ બેચા બીજા વાહ કેમેરામેન ભાવ વિનાની આવડજો મિત્રો સુખિયા માથે દય દુખડા પડ્યા મારી ના એ સુખિયા માથે ગાવાની વસ્તુ એવી છે શાંતિ હોય થોડી તો મજા આવે તારા ના ના હવે હરવે હરવે થઈ તો ઘણી વાર ઉફાણો હોય સમજ્યા પછી મિત્રો હજી કહેવત રહી ગઈ છે અત્યારે અમે કાય ભાઈઓના ભાવની દેવી હગાલી હગવટની દેવી પણ અત્યારે ખાલી કહેવાનું છે નહીં હો માઠું લાગે તમારી નાક માફ કરજો ઈ ભાવ યોગ્યો ઈ તાર યોગ્યો ઈ હગવટ વહી ગઈ ભાવ કેને કહેવાય અમારે કલાડિયા કુળના ભુવા આવ્યા છે 2 મિનિટ મારે વાત કરવી રમેશભાઈ ખરેડીની જગ્યા માથે આપણે જે જીવા દાદાનું નામ લઈ છે એ ભુવાઈ નતા પટિયારે નતા સાંભળજો અત્યારે જેનું નામ લઈ છે જીવી આવે છે ને એ ભુવાઈ નથી ને પટિયારે નતા ભુવા પણ તેમનો મોટા ભાઈ દામા બાપા ખરેડીની જગ્યામાંથી દીવીને જમાડવા બેઠેલા 2 ભાઈ અમારે દામા બાપા ભાઈ ભુવા પણ અમારે જે જીવા દાદા હતા એને શિવનું શોકીપણું રાખેલું અને દી આઠમાનો સમય થયો માતાજીના રગતિયા તાવા મેળવાનો સમય થયો છે તો શિવની મારી પાસે ગાયું ભાંભરવાનો અવાજ આવ્યો ગાયું ભાંભરે એવો અવાજ અમારે જીવા દાદાના કાને પડ્યો પોતાના ભાઈ પાસે જઈને કરી ભાઈ ઘડીક વાર તું આંધું કામ હલાવજી સીમમાં ગાયું ભાંભરે છે નક્કી કાંઈક અણબનાવ બન્યો છે નકર અત્યારે રાત ની કોઈ દી ગાયું ભાંભરે અમારે દામા દાદા કે ભાઈ અત્યારે આપણી દીવી જમે છે ખડા સંદર્ભા છે ખડી વસવેલી તાય અત્યારે નથી જવું રેવા દે અરે ના ભાઈ મેં શિવનું શોકીપણું રાખ્યું છે કાલ હવારે કોઈ ગામનો આપણને ઠપકો આવે ને આપણે ઠપકો સાંભળવો પડે તું ઘણી કામ કીધો અડધી કલાક ખાલી અહીંયા હજુ ધ્યાન દઈએ હું હમણાં આવું પણ કર્મે લખ્યા કીર્તાર સઠીના સુકે નહીં એ હુનર કરો 1000 મારી નાચ પણ આખીના આડા હોય સઠીના લેખ વિધાતાના લેખ કોઈથી બદલાય નહીં અને બદલાણાય નહીં વાત બહુ લાંબી છે બની દુશ્મનો હોય મારા બાપ જીવા માથે છેતરીને ઘા કર્યો ધરથી મસ્તક જુદું થયું ઈ તો ધણે લડતું ગયું મારે વાત ઈ નથી કરવી વાત મારે ભાઈઓના ભાવની કરવી
સાંભળજો વાજીરા દાદા મરાણા છે ગાયુના દળમાં કામ આવી ગયા છે અહીંયા કલાક 2 કલાક 3 કલાક અને 4 વાગ્યાનો સમય થયો ને ઓલા 5 પછી નાતીલા હતા દિનુભાઈ કેવા મહિના પેલા દામાડો હા હવે દીવીને જમવાની વેળા થઈ દીવીને જમવાની વેળા થઈ હવે દીવીને હાથદી કાય ને અయ్యో મારો બાપ દામ હતો ને હાથ જોડી આંખમાંથી આહું ન પડ્યા ખાબરો મરી જાય મારી દીવીનો સમય થયો છે મારી દીવીનું ટાણું થઈ ગયું છે પણ મારો ભાઈ હજી જીવો આવ્યો નથી મારા ભાઈ વિના લીબલ દેવી મળી આવે મારા ભાઈ વિના લીબલ દેવી આવે લીબલ આયા ભયું માંથી ભાવ વિયોગીયો મરી લાગ ભાવ તો ઈ કહું છું ડાકલાની જરૂર નો રહી તમા બાબા રાગ કરવાની જરૂર નો રહી પણ ખાલી કો કે બાપનો દીકરો હોય ને ભાઈ હોય ને ખાલી ભૂવા સામે આવીને ઉભો રહીએ પટિયાર સામે આવીને ઉભો રહીએ અને સાર આંખના મેળા મળે ને બે હાથ જોડે ને આંખમાં આહુડા પડે ને દેવી આવી ને યુબીરિયા દેવી આવી યુબીરિયા હમણે અમારે રણજીત બુવા અલિયાવાડાથી પધાર્યા છે અત્યારે જેનું જબરજસ્ત નામ છે ખુખાર મેરડી હા અને અહીંયા પટેલના દીકરા જોવા ગયેલા અને અહીંયા 200 વર્ષની વાત નીકળેલી અમારે રણજીત બુવા જેમના ધરોરિયા એમના ગઈઢા કાના બાબા અને એમના પાળિયાની 200 વર્ષે પટેલનો દીકરો જોવડાવવા ગયો અને 200 વર્ષે જેનો પાળિયો બેહાડવાનો હોય એવા અમારે રણજીતભાઈ ધરોરિયા 500 રૂપિયા દે કાના બાબાના નામની જે બોલાવો મિત્રો જોરદાર તાલી નાખર કાઢી એમનો બધાઈ ધરોરિયા ને કુંવરિયા તો સંધીલા પર હા તઈ કેમ ગયું ઓમાં હાકડું નો આયલું એટલે જુનામ લઈ ગયા મરી કુંવરની એક સારીયુની દીવી મારા બાપા એક કડવાની દીવી મારા બાપ કડવા કુંવરની જગ્યા જ્યાં મારો બાપ કડવીઓ થઈ ગયા મારા દાદા કડવા પણ બહેનું એવું પોતાના શરીરમાં એવી બીમારી રગતભેદનો રોગ આગળ આવી દવા નથી આવા ડોક્ટરો નતા અને આવા ગામમાં કોકને એવો રોગ થતો ને એટલે એને ગામની બારે તગડી મૂકતા કેમ કે આ રોગ બીજાને લાગુ ન પડે હમણે ઓલો કોરોના નતો આવ્યો અત્યારે માણા ભૂલી જાય એમ કે ખાઈ ભૂકંપ આવ્યો તો રામ રામ કરવા માંડ્યા કોરોના આવ્યો તો દેવી દેવી રામ રામ પછી 2-4 વરા વહી ગયા ફરી ભૂલાઈ ગયા એવો સમય અમારે કડવા દાદા માથે એવી શરીરમાં બીમારી ઓલા ગામ લોકો કીધું ભાઈ આ કડવિયાને ગમી આ ગામ બહાર મૂકી આવો તગડી મૂકો ગામની માલી પાછી ચકારો મળ્યો પણ મારો બાપ કડવિયો ક્યાં જાય માથે દીવીની જેમ સીલી લઈ મરીના
માથે દેવીની મસીલી લઈ મારા ખોપાળા તરાવે આવી મરી લાગી અરે એકલ વસ્તી છે એકલ વસ્તી છો વનમાં એકલ જાણવું છે મારા બાપ કડવાની દેવી મારી પાવાની દેવી બેટા જો એકલના પાણીથી જો સેટી જા અને જો તારો દુબરું પાણી મેલી અને જો હારા તંડગલા જો વેગરી જાવ ને દીદી મને કડવાની દેવી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય મારી ના ડોહલા કળવાની દીવી આમળે ખોપાળાના કાંઠે જાયના જરૂર બેઠો બેઠો મારો બાપ કડવીયો રોતો તો અહીંયા મારી પારક રહી અરે કડવિયા આ ખોપાળા તળાવમાં ડૂબકી મારી બેટા અને જો કંકુ રૂખી જો કાયા ન કરું ને તેજી મને પારકની મને ખોટ લાગે જાય ખોટ લાગે જાય ભલે ભલે મારા ભાઠીના રમનારા એ મારા બાપ ડોહલા કરવાના માને મરવાલા ખરેખર ભાઈ સુખિયાને દુઃખની ખબર હોય નહીં મારી નાય તો સુખિયાને દુઃખની એ ખબર હોય નહીં મારા વિહાર સુખીઓ હોય જેને દુઃખની નો ખબર હોય અને જે દુખીઓ હોય ને જેને સુખનું સપનું ન જોયું હોય પણ ખરેખર અમારે ભાઈ રાજુભાઈ હાડુમાં ગરીબી પડી છે હાડુમાં દુઃખ કારણ મારી તને ખબર છે મને રાજુડાને મને સાનો રાખે એવું કોઈ નથી મને રાજુડાને એ મને સાનો રાખે એવું કોઈ નથી પણ ઓર તો મારી જગતનો નથી ભુવાનો નથી પટિયારનો નથી ભાઈનો નથી ઓર તો તમારા બાપ બાપુજીની દેવી છે કાઈ વાંધો નહીં તારે જેટલું દુઃખ નાખવું એટલું નાક મળે પણ રાજુડો સમજો તારી માયા નહીં મેલું પણ બેટા શું હોશિયાર રાહુડા પાડે છે અને એક દી જો તને રોકાને જો સાનો ન રાખી દઉં અને બેટા તારા પહોડાની મારી પાસે ખોટું પડી છે ને અને કદાચ છે ને આમની વાંગી મેણા જો ભાંગી ન દો અને એક દી બેટા મારી છોકરી મેરડી હામો તાર છે ને પણ બેટા જો તાર તૂટવા દઉં અને તારા મનના માપલા જો પૂરા ન કરું ને તેની મને ભાગુજીની દીવી મને વાણીની દીવી મને ખોટ લાગે પણ બેરડી નો આમળે આમળે
મેલડી મારી નાગડી મારી તું ઢાલ તું અમારી તલવાર અને તું દારૂ ગોળી વાળો દેવ તું ઢાલ તું તલવાર તું દારૂ ગોળી વાળો દે એ મને એકને ઉગારને મારી માઠી વેરાય મેરડી તારા નામનો વિશ્વાસ તારા નામનો આધાર તારા નામનો વિશ્વાસ લઈ જગતમાં રખડી મારી મેલડી તારા નામનો વિશ્વાસ લઈ કદાચ મારી મેલડીનો વિશ્વાસ લઈને જગતમાં રખડતા હોય અને બેટા એના સામે મીટ માંડે અને તો હવા વેદની નાગડી બની સોટી નો જાવ ને તેથી મને ભાણિયાની દેવીને મને ખોટ લાગી જાય ખોટ લાગી જાય જગતમાં ખાવા વાળા ખાઈ જાય લૂંટવા વાળા લૂંટી જાય કે મેણા મારવા વાળા મેણા મારી જાય કે મારી જાય ખાવા વાળા ખાઈ જાય લૂંટવા વાળા લૂંટી જાય મેણા મારવા વાળા મેણા મારી જાય છેલ્લે હિસાબ મારી મેલડીના હાથમાં મારી મેલડીના હાથમાં મરી જાય ઘણી વખત કહું છું અંધાઈનું જગતમાં નામ લઈ જો પણ મેલડીના વિશ્વાસુ હોય ને એને કોઈથી વેડતા નહીં હો આ તો બીજે ને તો રાજા બનાવે અને બેટા મારા પહુડા માથે મીટ માંડે અને જો હાથમાં વાટકો લઈને ભીખ નો મગાવું તેને તો મને મેલડીને ખોઈ મારે તો હદી વરણ આઈને સબર અને અમુક બબે 5-5 લાખ રૂપિયા ખરીદ 10-10 લાખ ખર્ચી અને ઓલી ફટાકડી લીએ બંદૂકડી લીએ શું કામ ખબર હે પોતાના રક્ષણ માટે પણ ઈ બંદૂક કેડે ટીકાતી હોય પોતાના રક્ષણ માટે લીએ લાયસન્સ વાળી પણ હું તો ઘણી વખત કહું છું કે કોક દીક સમય આવે ને તો ઈ કેડેથી બંદૂક કાઢવી પડે એમાં ઘોડો ચડાવવો પડે અને એમાં ચાપ દાબો કઈએ ગોળી છૂટે પણ કદાચ ખરા નામેથી મેલડીનું નામ લીધું હોય અને સામે હોનું ટોરું ઊભું હોય અને મુખમાંથી 3 શબ્દ નીકળે ક્યાં ગઈ મેલડી અને જો વગર બંદૂકે ભડાકા ન કરે ને તેથી મારા બાપ બાપુજીની જીવી જતી હો
જય હો જય હો જય હો જય હો એ મારા ચામડાની શિવડાવું મેલડી તારી નો પૂજડી અરે તોય મારી તારા એ ઋણમાંથી નો સુટાય રે એ મારી કન્યા વાળી મારે દિવસ ઉગે ઢોરાવારી તારા નામથી શાયર ને મનાવી ભાઈ હાલો મારા હસડો મારા રૂઠેલા હાયર ને મનાવી હાલો મારા હસડો મારા રૂઠેલા શાયર ને મનાવી ભાઈ અંતરથી મારા મોગા મારા બાપ દૂધની દેવી મળે મારી ગલુ પાવાની દેવી ધરોથી માંડી ઠેક દ્વારકાના જાપા લગી ગામડા રસાવી દીધા મારા બાપ દૂધની દેવી પણ મળે એમાં કોઈ દુબરી વસ્તી હોય કોઈ એકલી વસ્તી હોય કોઈને માયા ના જો કોઈને મોડા ભાઈ હોય એના એ ચોર હોય મારા બાપ દૂધમલની મળે કોઈને 5 રૂપિયા હોય તો માયા ના બળે રખડતા હોય કોઈ વાહે 5 ભાઈ હોય તો ભાઈ ના બળે રખડતા હોય પણ આ એકલ વસ્તી છે તને ખબર છે મારા બાપ દૂધમલની મારી એકલ વસ્તી જો શેતરું અને મારી એકલ વસ્તી જો માયા મેલી જો શેતી જાવ હમણે મારા બાપ લખરાજની દેવી કા મારી લાગિયા ના લાગની લે નારી મારી ગઢ પાર કરી મારી ના હમણે ભલે ભલે મલા દાદા બાના માલે જય હો દાસની દીવી
મણીમાં પરમાના પોકારની મારા દાદા જીવાની દેવી મારા બાપ ઠાકરસિંહ ના થોડાની દેવી મારા બાપ જીવાના ધીંગાણાની દેવી બાપ જીવાનું મસ્તક ગોયડીના ચારામાં પડ્યું તો એ માથા વિનાનું ધડ ધડ પડતું હતું ને તો એ મારી ગઢ પાવાની દેવી હાથમાં ખાંડું લઈને આવીને ઉભી રહી હો ઉભો થા મારા જીવડા અને જો માથા વિનાનું ધડ બેટા જો બાર બાર ગૌ લગી જો લડાવું નહીં અને મારા જીવા માથે હેરું માંડ્યું છે અને બેટા જો એ હેરાનો હિસાબ લેવા જો ભેગી ન આવું ને તેને મને જીવલેની દીવીને મને પાવાની દીવીને ખોટ લાગી જાય હો મારી દરિયાના લોઢની રમણા મારી વસ્તી સામે આંગળી સીધે મારો કલાડિયા કુંડનો ધીંગડો ધણી હોત ખરેડીની જગ્યા માથે 52 ગજનો નેજો ચડાવીને બેઠા હોય અને મારું કલાડિયા કુંડ હાથ કરે અને હાથમાં ભમરીઓ ભાલો રોજી ઘોડી માથે પલાણ માની અને મારી વસ્તીની વારે આવી નો ભરવ ને એ તદી મને દાદા જીવાને મને ખોટ લાગી જાય ખોટ લાગી જાય મારા દાદા શામળદાસની મારી મા પરમાના પોકારની મારા બા શામળદાસની કારણ કે ભાઈ પડેલ પાણી થોડી ઓછી પૂરી છે ઓછી મારે જોઈજી મારા બાપ શામળદાસની દેવી મારા બાપા એ જીવાની દેવી મારા બાપ જાદવાની આ જગતમાં રખડું છું 5 માળાની માલી પર આવકારો મળે છે ને એ ભક્તિ તમારા બાપ જાદવાની છે હો અને મારા ભરતિયા એક દી રૂપાવટી ના કાંઠે બોલી રૂપાવટી ના કાંઠે શામળદાસ દીદી એક દી મારા જાદવાનું પડ્યું પાડ્યું મે શામળદાસ ની દીદી હંભાઈ અને બેટા જો રૂપાવટી નો કાંઠો તો હુનો થવા દો અને મારી જાદવાની વસ્તીને જો પરવાર જો રેઠી મેલું ને તેથી મને શામળદાસ ની દીવીને મને ખોટ લાગી જાય હો આમળે
ભાઈઓ નો હોય માં નો હોય બાપ પણ મારા ભરતિયા તારી જમણી બજાય તું જાજવાની દેવી બેઠી છો અને કદાચ એકલ જાણી કોઈ હેરું માને અને આગની સીધે તો તલવારનો વેરો નો બને તેની પણ આપણે વાસી દેવીને જય હો જય હો આમ જોવો જી વગર ઉડાડ્યા કોઈ થાય આમાં વગાડવાની શું જરૂર ઉડાડો ઉડાડો થાકતો નહીં મારો બાપ ઉડાડો જય લખના દાદા જય લખના અરે પાક ટંકારા